મારું નામ માન છે. હું 7 years old છું અને હું 2 yearsનો હતો ત્યારેથી મને હું ગળાથી શ્વાસ લઈ શકતો હતો. હું નાકથી નહોતો શ્વાસ લઈ શકતો, એટલે પછી મારું ઓપરેશન કરાયું હતું ડૉક્ટર શાઇલેન મોદી જોડે. એપ્રિલ મંથમાં કરાયું હતું. પછી હું બધું ખાઈ બી શકું છું, મારો વોઇસ બી ચેન્જ છે અને હું નોઝથી બી શ્વાસ લઈ શકું છું. અત્યારે હું બહુ જ ફાઇન છું.